भक्त वंदे मातरम शुरू करेंगे। માનવી દીપકભાઈ, સિદ્ધાર્થભાઈ, ચેતનભાઈ, નવીનચંદ્રભાઈ, હસમુખભાઈ, ભાલુભાઈ, ઉમાકાંતભાઈ, આપ સૌ કોંગ્રેસના આગેવાનો, 133મો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો સ્થાપના દિન, સાથે સાથે સેવાદળનો પણ 133મો સ્થાપના દિન, 94મો સ્થાપના દિન, આ બંને એક જ દિવસે આપણે ઉજવીએ છીએ। 72 જેટલા બુદ્ધિજીવીઓ, વકીલો, પત્રકાર મિત્રો, સામાજિક કાર્યકર્તાઓ દ્વારા જ્યારે કોંગ્રેસનું સ્થાપના થઈ, એ વખતનું કામ અનેરું અને જુદું હતું। સમાજમાં કેવી રીતે
सुसंगतता लावी, अस्पृश्यता निवारण, गरीबी निवारण, शिक्षण, विधवा विवाह, अनेक कार्यक्रमों ये जमान में कांग्रेस ने शुरू किया था। विश्व की लोकशाही की सबसे मोटी पार्टियों में एक ये भारतीय राष्ट्रीय कांग्रेस ना अपने आज ये सौ सभ्य छे नु आपने सौ ने गौरव छे। कांग्रेस ना आटला लांबा इतिहास में कांग्रेस से घणी लीली सूकी तरकी छाणी जोई छे। उद्देश्य कोई सत्ता मेळवानो हतो नहीं, परंतु स्वतंत्रता माटे की लड़ाई कांग्रेस इतना माटे शुरू करी या देश ना लोगों को शोषण करतो तो एना पर जुलम गुजारवामां आवतो हतो, एनु स्वातंत्र्य भरी लेवामां आवतो हतो अने गुलामी की अवस्था में भारत ना नागरिक ने जीवन पड़त। अनेक महान नेताओं भारतीय राष्ट्रीय कांग्रेस नु नेतृत्व करियो, दादा साहेब नवरोजी, महात्मा गांधी, जवाहरलाल नेहरू, सरदार वल्लभ भाई पटेल, मौलाना आजाद, सुभाष चंद्र बोस, अनेक एवी विरल व्यक्तिओए अने जमाना में तो बलिदान त्याग ए सिवाय बीजू कई हतुं। आजे तो कदाच आपणे हमणां चूंटणी लड्या 2017 नी विधानसभा नी कांग्रेसना कार्यकर्ताओं ने अभिनंदन छे के टूंका रिसोर्सिस सत्ता नी सामे लड़वानो अधिकारीओ लखनऊ पैसा दादागिरी गुंडागिरी अनेक रीते कनंगत हैरान गति मनुष्यमार रहेली सहज वीकनेस नो लाभ लेवानो भारतीय जनता पार्टी ए प्रयत्न कर्यो, सफल थया भारतीय जनता पार्टी वाला। पण आपणी आ लड़ाई अविरत चालू छे। आपणे चिंतन शिबिर योजी हजू मनोमंथन चाले छे। आपणे केम नबळा पड्या, केम ऊणा पड्या, કેટલાક કારણો દેખીતા છે, સામે તરી આવેલા છે, સ્પષ્ટ દેખાય છે, પણ કેટલાક કારણો એવા છે કે જેનો માઇક્રોસ્કોપિક અભ્યાસ કરવો જરૂરી છે। શહેરોમાં નબળા પડ્યા, અમદાવાદનો બે સીટ વધી, આપણે અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત આ બધા શહેરોમાં આપણું કોમ્યુનિકેશન, પ્રજા સાથેનો આપણો સંપર્ક એ મજબૂત કરી શક્યા નથી। એ જમાનામાં વિચાર કરો કે જ્યારે કોંગ્રેસની સ્થાપના થઈ હશે, લોકોમાં શિક્ષણ ઓછું, આર્થિક સદ્ધરતા નહીં, ગરીબી, અને તેમ છતાંય જે હાકલ કોંગ્રેસના આગેવાનોએ કરી છે એ હાકલને આ દેશની જનતાએ, આ દેશના લોકોએ પ્રચંડ વેગથી ઉપાડી દીધી। ચોક્કસપણે એક ધ્યેય હતું આઝાદીનું, સ્વતંત્રતાનું, આઝાદી લેકે રહેંગે, મહાત્મા ગાંધીએ કરેંગે યા મરેંગેનો નારો આપ્યો। 21મી સદીનો નારો આપણો રાહુલજી આપણી વચ્ચે આવી ગયા, ખૂબ ફર્યા, ખૂબ લોકોને મળ્યા, ખૂબ જનસંપર્ક કર્યો, નાનામાં નાના માણસને ગળે વળગે વાતચીત કરે, હાથ મિલાવે, એની વાત ખૂબ ધ્યાનથી સાંભળે, એક કનેક્શન, કનેક્ટિવિટી એમને લોકોની સાથે
અને એટલા માટે મને લાગે છે કે રાહુલજી પાસેથી મારે આપણે બધાએ સૌએ આવનારા સમય માટે કોંગ્રેસને મજબૂત કરવી હોય. હવે તો આઝાદ થઈ ગયા એટલે સેવા કરવાનું સાધન સત્તા છે, સત્તા વગર સેવા થઈ શકે નહીં. એમને સેવા કરવી હોય તો પણ એનજીઓ ચલાવતા હોઈએ, બીજા આંદોલનને ચલાવતા હોઈએ, પણ એમાં પણ ક્યાંય ને ક્યાંય આર્થિક અને બીજા ટેકાઓની જરૂર પડે. પણ આપણે તો એક પોલિટિકલ પાર્ટી, એસ્ટાબ્લિશ પાર્ટી તરીકે કામ કરી રહ્યા છે, અને આ એસ્ટાબ્લિશ પાર્ટીને જો આપણે 2017ની વિધાનસભાની ચૂંટણી જીત્યા હોય તો આપણો ચૂંટણી ઢંઢેરો, આપણે આ લોકોને આપેલા વચનો, એને કેવી રીતે પરિપૂર્ણ કરવા, પાર કરવા, એ આપણે માટેનો ગહન વિષય હશે. ખૂબ મહેનત કરીને એને તૈયાર કરવામાં આવ્યું. ઘણા લાંબા સમય પછી મધુસૂદનભાઈ મિસ્ત્રી, શામ પિતોડા, દીપકભાઈ બાબરિયા, ગૌરવભાઈ પંડ્યા અને બીજા અનેક સાથીઓ દ્વારા એની તૈયારી કરવામાં આવી. એટલે આપણું આ એક સંગઠન, આપણો પક્ષ વિશ્વનો સૌથી મોટા પક્ષોમાંનો એક, મોટામાં મોટી લોકશાહીનો પક્ષ, એને મજબૂત કરવા માટે મને લાગે છે કે ચૂંટણી લક્ષી સિવાય કાર્યક્રમોમાં જોડાવવું છે. અનેક લોકો છીએ એટલે અનેક વિચારો છે, મતભેદો છે, કામ કરવાની પદ્ધતિમાં મતભેદો છે, વ્યવહારની પદ્ધતિમાં મતભેદો છે, પણ એમાં સંકલન અને એકત્વ લાવીને ફરીથી 2019 તરફની દિશામાં આપણે જવાનું. 2019ની દિશા માટેનો સમય બહુ દૂર નથી. 2017 તો આ પૂરું થવા આવ્યું, 2018 અને 2019 આવતા વાર નહીં લાગે. અને આપણે એકલી સત્તા મેળવવા માંગીએ છીએ એટલા માટે આ કામ કરવું જરૂરી નથી, પણ જે પક્ષ આજે રાજ કરી રહ્યો છે એની પાસે પદ્ધતિઓ, જે પ્રકારના કાયદા કાનૂન રાજ્ય અને દેશમાં લાવી રહ્યો છે, મને લાગે છે કે જે પ્રકારનું શાસન અંગ્રેજોનું રહ્યું હતું એવું અંગ્રેજોનું શાસન ફરીથી આ દેશમાં પ્રસ્થાપિત થાય અને મુઠ્ઠીભર લોકોને એનો લાભ મળે અને બાકીના બધા લોકોનું શોષણ થાય, એ શોષણને રોકવા માટેનો આપણે પ્રયત્ન રાજકીય રીતે લડાઈ આપીને પૂરો કરવો જોઈએ. આજનો દિવસ મહાન નેતાઓને યાદ કરવાનો દિવસ છે, આપણા ઇતિહાસને યાદ કરવાનો દિવસ છે. આપ સૌને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપનાના દિવસની શુભેચ્છા પાઠવું છું અને આપણે સૌ સાથે મળીને ફરીથી આ લડાઈને મજબૂત કરીશું એ ભાવના સાથે ધન્યવાદ. જય હિન્દ, જય જય ગરીબ ગુજરાત. એક સાથે રાષ્ટ્રગીત શરૂ કરી ગઈ.